Hey everyone, welcome back to my channel Greet and Gift with Arwa. તો આજના વિડીયોમાં મેં બીડ્સના બ્રેસલેટને લોક કઈ રીતે કરવું તે શીખવ્યું છે. તેના માટે મેં એક સિમ્પલ બીડ્સનો બ્રેસલેટ બનાવ્યો છે. તો સૌથી પહેલાં આપણે બીડ્સ અને ઇલાસ્ટિક કોર્ડ લઈ લઈશું. હવે ઇલાસ્ટિક કોર્ડને આપણે માપી લઈશું. તો તેના માટે સૌથી પહેલાં તમારી વ્રિસ્ટ માપી લો અને તેનાથી થોડુંક વધારે ઇલાસ્ટિક કોર્ડ લેવાનું છે. હવે આપણી વ્રિસ્ટનો જે સાઇઝ હોય એટલો ઇલાસ્ટિક કોર્ડ માપી અને તેને ડબલ કરી લો. ડબલ ઇલાસ્ટિક કોર્ડ કરીને આપણે આ કોર્ડને કટ કરી લઈશું અને હવે આપણે આ દોરો ડબલ કરી લઈશું, જેથી એક સાઈડ બે છેડા રહેશે અને પાછળની સાઈડ લૂપ જેવું તૈયાર થશે. હવે આપણે આનામાં બીડ્સ ઇન્સર્ટ કરવાનું સ્ટાર્ટ કરશું. તો જે બે ખુલ્લા છેડા છે ત્યાંથી આપણે બીડ્સ ઇન્સર્ટ કરીશું. તમારા મનપસંદ રીતે જે રીતે બ્રેસલેટ બનાવવો હોય તેવી રીતે બીડ્સ ઇન્સર્ટ કરી લો. બીડ્સને સેટ કરીને બરાબર ઇન્સર્ટ થઈ જાય ત્યાર પછી આપણે તેને લોક કરીશું. તેના માટે જે બે ખુલ્લા છેડા છે તેમાંથી એક છેડો પાછળ જે લૂપ છે તેનામાંથી પસાર કરી લઈશું અને છેડા પર આપણે નોટ ટાઈ કરી લઈશું. વિડીયોમાં બતાવ્યા પ્રમાણે આવી રીતે નોટ ટાઈ કરી લઈશું અને ત્યાં આપણે 2-3 ગાંઠ વાળી લઈશું, જેથી આપણું કામ મજબૂત રહે અને ગાંઠ ખુલ્લી ના જાય અને બીડ્સ ના નીકળી જાય. તેના માટે તો 2-3 ગાંઠ લગાવી દઈશું, 2-3 નોટ ટાઈ કરી લઈશું અને નોટ ટાઈ કર્યા પછી બ્રેસલેટ આપણો રેડી છે. તો આપણે તેને એક્સ્ટ્રા થ્રેડ જે છે તે કટ કરી લઈશું. એક્સ્ટ્રા થ્રેડ કટ કર્યા પછી જે ગાંઠ જોવાય છે તેને આપણે આવી રીતે ખેંચીને એક બીડની અંદર લઈ લઈશું, જેથી આપણો બ્રેસલેટ એકદમ નીટ તૈયાર થઈ જશે અને ક્યાંક બાજુથી પણ ગાંઠ જોવાય નહીં. તો આવા ટિપ્સ અને ટ્રિક્સ માટે મારા ચેનલને ફોલો કરો, વિડીયોને લાઇક શેર કરો અને બેલ આઇકન હિટ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ટિલ ધેન બાય બાય.